હેલો એવરીવન, કેમ છો? તો આજે આપણે મળ્યા છે ગુજરાતી સાહિત્યમાં જે બધા યુગો છે અને તેમના જે કવિઓ છે. આજે હું તમને ટ્રીક સાથે શીખવાડીશ. હું છું આકાશ પંડ્યા. મારા ફેસ ટુ ફેસ પણ વિડીયો આવતા હોય છે. આજે આપણો આ રીતનો વિડીયો છે, કારણ કે બધું જે છે સેટઅપ નથી થઈ શકતું, બરાબર? તો મારા નેક્સ્ટ જે લાઈવ લેક્ચર પણ શરૂ થવાના છે, તો એ પણ તમને શેડ્યુલ આપી દઈશ. તો આજનો આપણો લેક્ચર છે શરૂ કરીએ છીએ. તો આજે આપણે જોવાના છે ભાઈ ગુજરાતી સાહિત્ય, અને ગુજરાતી સાહિત્યમાં આપણે જોવાના છે બધા કવિઓ. અને બધા કવિઓ આપણે જે ભાઈ અલગ અલગ કવિ છે, ધારો કે સુધારક યુગ છે, બરાબર, પછી ભક્તિ યુગ છે, બરાબર, પછી જે ગાંધી યુગ છે, અનુગાંધી યુગ છે, આધુનિક ગાંધી યુગ છે, બરાબર. આવી રીતે ઘણા બધા યુગ છે, બરાબર, ગુજરાતી સાહિત્યમાં. તો આ બધા જે યુગ છે એને આપણે જેમાં કવિ થઈ ગયા બધા કવિને આપણે યુગ સાથે ટ્રીકમાં શીખવાના છે. તો આપણે જોઈ લઈએ. તો પેલા ગુજરાતી સાહિત્યનો થોડું આપણે માહિતી લઈ લઈએ. ભાઈ પ્રારંભિક યુગ આવે, બરાબર. પ્રારંભિક યુગ પછી શું આવશે? મધ્યકાલીન યુગ આવશે. મધ્યકાલીન યુગ પછી આવશે અર્વાચીન યુગ. પછી હવે પ્રારંભિક યુગ છે એમાં જૈન યુગ અને જનોત્તર યુગ બંને આવે છે, બરાબર, 11મી થી 13મી સદીના અંત સુધી. મધ્યકાલીન યુગ છે એમાં આવે છે ભક્તિ યુગ, 14મી સદીની શરૂઆતથી. વચ્ચે સ્વામિનારાયણ સંપ્રદાય પણ આવે છે, બરાબર. પણ આપણે જ્યારે જે છે કવિ અને તેમનો પરિચય જોશું, બરાબર, ત્યારે ડિટેલથી તમને શીખવાડી દઈશ. ત્યાર પછી આગળ જાય છે અર્વાચીન યુગ. અર્વાચીન યુગમાં શું આવે છે ભાઈ? સુધારક યુગ આવે છે, ઈસવીસન 1850 થી લઈને 1885 સુધી. આગળ વધીએ છીએ કે ભાઈ અર્વાચીન યુગ છે. ભાઈ અર્વાચીન યુગ એમાં ભાઈ ક્યાં ક્યાં યુગ આવે? તો પંડિત યુગ છે, જે 1885 થી લઈને 1915 સુધી ચાલ્યો. ત્યારબાદ આપણે વાત કરીએ તો આવે છે ગાંધી યુગ અથવા તો મોહન યુગ, જે ઈસવીસન 1915 થી લઈને 1950 સુધી ચાલ્યું. આધુનિક ગાંધી યુગ છે, જે ઈસવીસન 1960 થી શરૂ થઈ ગયો છે. અને અનુગાંધી યુગ એટલે કે 1950 થી લઈને 1960 સુધી. તો આવી રીતનું આખું ગુજરાતી સાહિત્ય છે જે ડિસ્ટ્રીબ્યુટ થયેલું છે અલગ અલગ યુગ પ્રમાણે, બરાબર. તો બધા યુગ છે એના કવિ આપણે જે છે ટ્રીક સાથે જોઈ લઈએ. તો શરૂઆત કરીએ છીએ ભક્તિ યુગ સાથે. ભક્તિ યુગ એટલે કે 14મી સદીની શરૂઆત. જૈન યુગ છે એમાં બહુ ઓછા કવિ, આપણે એક હેમચંદ્રાચાર્ય છે, બરોબર, અને એક બે ઓછા કવિ છે, બરોબર, એટલે એની કોઈ ટ્રીક બનાવેલી નથી. ભક્તિ યુગ થી શરૂઆત કરીએ છીએ. ટ્રીક શું છે? પ્રેસા બાગમાં આપ, વનમાં દોડ, પાણી પીને મધ્યમાં જા. શું ટ્રીક છે? પ્રેસા બાગમાં આપ, વનમાં દોડ, પાણી પીને મધ્યમાં જા. ચલો હવે આનું એક્સપ્લેનેશન આપણે જોઈ લઈએ. હવે પેલું આવે છે ભાઈ પ્રે એટલે શું થશે? પ્રે એટલે થશે પ્રેમાનંદ, બરોબર છે. પછી આપણે આગળ વધીએ. પ્રે એટલે પ્રેમાનંદ થઈ ગયું. હવે આગળ વધીએ ભાઈ સા આવે છે. સા ઉપરથી શું થશે? સા ઉપરથી થશે શામળ ભટ્ટ. આગળ વધીએ છીએ. હવે આવે છે બા નો વારો, બરોબર. બા એટલે શું થશે? બા એટલે થશે બાપુ સાહેબ ગાયકવાડ. પછી આગળ વધીએ ગ એટલે શું થશે? ગ એટલે થશે ગંગા સતી. ત્યારબાદ હવે માં આવે છે. માં એટલે શું થશે? મીરાબાઈ. મીરાબાઈના તો ઘણા બધા જે પદો છે, બરાબર. મીરાબાઈના ઘણા બધા પદો છે. ઝેર તો પીધા જાણી જાણી વગેરે એમની ઘણી બધી કૃતિ છે, બરાબર. જન્મ જન્મની દાસી. ત્યારે આપણે સાહિત્ય ઉપાડશું, બરાબર, પહેલાથી. હવે આપણું સેશન ચાલુ થઈ જશે, બરાબર. સાહિત્યનો આપણે લાઈવ મળવાના છીએ. તો માં એટલે થશે મીરાબાઈ, બરાબર. પછી આ આવે છે. આ એટલે શું થશે? આ એટલે થશે અસાઈ ઠાકર, બરાબર. પછી આવે છે ભ એટલે શું થશે? ભ એટલે થશે ભોજા ભગત, કે જેમના ચાપખા વખણાય છે. આગળ વધીએ છીએ. પછી આવે છે વ એટલે થશે વલ્લભભટ્ટ મેવાડા, કે જેમના ગરબા માટે તેઓ જાણીતા છે. ન એટલે થાય છે નરસિંહ મહેતા, બરાબર. ત્યારબાદ આવે છે માં આપણે શું રાખેલો છે? સાયલેન્ટ રાખેલો છે, કારણ કે ટ્રીક પૂરી કરવા માટે આપણે માને સાયલેન્ટ રાખેલો છે. આગળ વધીએ છીએ. ધો એટલે આવશે ધોળા ભટ્ટ, કે જો ભક્તિ યુગમાં થઈ ગયા છે. ત્યારબાદ આવે છે ડ ઉપરથી આપણે દયારામ કર્યું છે, બરાબર. ડ એટલે દયારામ. ધોળ સુધી આપણે કમ્પ્લીટ થઈ ગયું. આગળ વધીએ છીએ. આગળ શું આવે છે? પાણીને આપણે સાયલેન્ટ રાખેલો છે. હવે પીને એટલે શું થશે ભાઈ? પ્રીતમ, બરાબર. પીને એટલે કે પ્રીતમ. અને મધ્યમાં જા. મધ્ય એટલે શું થશે? આપણું મધ્યકાલીન યુગ. તો સરળતાથી તમે યાદ રાખી શકો ભાઈ ભક્તિ યુગ છે, ભાઈ ભક્તિ યુગ, બરાબર. ભક્તિ યુગ તમે કઈ રીતે યાદ રાખી શકશો? એની ટ્રીક શું છે ભાઈ? પ્રેસા બાગમાં આપ, વનમાં દોડ, પાણી પીને મધ્યમાં જતો. આવી સરળ ટ્રીક છે. સરળ ટ્રીક થી તમે યાદ રાખી શકો છો. ચલો હવે નવા યુગ વિશે આપણે જે છે શરૂઆત કરીએ. નવો યુગ આપણે લઈ લઈએ છીએ. નવા યુગની આપણે શરૂઆત કરીએ છીએ. ચલો ભાઈ આવે છે સુધારક યુગ, જે ઈસવીસન 1850 થી લઈને 1885 સુધી આ યુગ ચાલેલો હતો. ટ્રીક શું છે? ટ્રીક નંદા એમ કરે એ સુધરે. શું ટ્રીક છે? નંદા એમ કરે એ સુધરે, બરાબર. તો સરળ એવી ટ્રીક છે અને સરળતાથી તમે યાદ પણ રાખી શકશો. તો ચલો આનું એક્સપ્લેનેશન જોઈ લે. ન એટલે શું થાય છે? ન એટલે થશે નર્મદ થશે, નવલરામ પંડ્યા થશે, બરાબર. નંદ શંકર મહેતા થશે, બરાબર. આવી રીતની જે છે નવ ઉપરથી આપણે નર્મદ લીધું, બરાબર. ત્યારબાદ નવલરામ પંડ્યા લીધું. ત્યારબાદ આવે છે નંદશંકર મહેતા. ત્યારબાદ આગળ જોઈએ છીએ. દા આવે છે. દા એટલે થશે દલપતરામ દુર્ગારામ મહેતા, બરાબર. આગળ જોઈએ તો એ એટલે એલેક્ઝાન્ડર ફાર્બસ, કે જેમનો જન્મ છે લંડનમાં થયો હતો અને ગુજરાતી ભાષાનો પરદેશી પ્રેમી. આગળ વધ્યા છીએ. હવે આવે છે આપણે જે અહીંયા આપણે વચ્ચે લીધું ભાઈ એમ કરે. ક એટલે આપણે અહીંયા ક આપણે જે છે એમ,
એ એટલે એલેક્ઝાન્ડર ફાર્બસ કરી નાખ્યા, અને મ એટલે કે મહિપતરામ રૂપરામ નીલકંઠ કે જેમણે એમના જે છે જેમનું ગુજરાતી સાહિત્યમાં બહુ સારું એવું જે છે પ્રદાન રહેલું છે. હવે આગળ વધીએ ક એટલે આવશે કરસનદાસ મૂળજી. ત્યારબાદ આગળ જોઈ લે રે એટલે કે રણછોડલાલ ઉદયરામ દવે, ગુજરાતી નાટ્ય ભૂમિના પિતા રણછોડભાઈ ઉદયરામ દવે. આગળ જોઈએ છે ભાઈ ઈ એટલે શું થશે? ઈ એટલે થશે ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ. આગળ વધીએ છીએ સુધરે. સુધરે એટલે ભાઈ આપણે કયો યુગ ભણીએ છીએ અત્યારે, કયો યુગ આપણે ટ્રીક સાથે શીખીએ છીએ? તો જવાબ આવે છે સુધારક યુગ. તો સુધરે એટલે શું કરી નાખ્યું? સુધરે એટલે સુધારક યુગ, જેથી કરીને તમને યાદ રહી જાય ભાઈ કે જે યુગ છે એને આપણે ટ્રીકમાં લઈ લીધું, જેથી કરીને તમને યાદ રહી જાય કે ભાઈ આ યુગ છે તો આમાં જ આવશે, જેથી કરી કોઈ કન્ફ્યુઝન ના થાય. આગળ વધીએ છીએ. આગળ વધીએ તો શું આવે? ફરી એકવાર તમને રિપીટ કરી દો. નંદા એમ કરી સુધરે. ન એટલે થશે નર્મદ નવલરામ પંડ્યા, નંદશંકર મહેતા. દલપતરામ દા એટલે થશે દલપતરામ કે જેઓ નાનાલાલના પિતા છે. ત્યારબાદ દુર્ગારામ મહેતા દ એટલે. ત્યારબાદ આવે છે એ એટલે કે એલેક્ઝાન્ડર ફાર્બસ કે જેઓ દલપતરામના સારા એવા મિત્ર હતા. મ એટલે આવશે મહિપતરામ રૂપરામ નીલકંઠ. ક એટલે આવશે કરસનદાસ મૂળજી. ર એટલે આવશે રણછોડભાઈ ઉદયરામ દવે. ઈ એટલે ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ. અને સુધરે એટલે કે સુધારક યુગ. બરાબર, તો સુધારક યુગના જેટલા કવિ છે મેં આ ટ્રીકમાં તમને એક્સપ્લેન કરી દીધા છે. આગળ વધીએ છીએ. નવા યુગ આવે છે પંડિત યુગ છે, ગોવર્ધન યુગ છે અને સાક્ષર યુગ છે. બરાબર, તો ટ્રીક શું છે? ટ્રીક છે બકા રાજ. શું ટ્રીક છે? બકા રાજ આમને બોર. શું છે? બકા રાજ આમને બોર ગોવર્ધન ની સાથે આપજે. શું ટ્રીક છે? બકા રાજ આમને બોર ગોવર્ધન ની સાથે આપજે. તો બહુ સરળ ટ્રીક છે, યાદ રાખવામાં પણ મજા આવશે. ચલો આનું એક્સપ્લેનેશન પણ તમને જણાવી દઉં. તો બ એટલે શું આવે છે? બ એટલે થશે બાલાશંકર કંથારિયા, બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા. આગળ વધીએ છીએ. ક એટલે શું થશે? કવિ કાંત થશે, કવિ કલાપી થશે અને કેશવ હર્ષદ ધ્રુવ. હવે કાંત છે કોનું ઉપનામ છે? કાંત છે મણિશંકર રતનજી ભટ્ટનું. કલાપી છે એ કોનું ઉપનામ છે? કલાપી છે સુરસિંહજી તખ્તસિંહજી ગોયલનું ઉપનામ છે. અને કેશવ હર્ષદ ધ્રુવ ને આપણે જાણીએ છીએ. ચલો આગળ વધીએ છીએ. કેશવ હર્ષદ ધ્રુવ બરાબર, એમનું ઉપનામ છે વનમાળી. જ્યારે દેવેન્દ્ર ઓઝા છે એમનું નામ છે ઉપનામ છે વનમાળી વાકો. અને ધનવંત ઓઝા કે એમનું ઉપનામ છે અકિંચન. બરાબર, જ્યારે આપણે સાહિત્યકારના તેના ઉપનામ જોશું ત્યારે હું તમને આની વચ્ચેની જે કન્ફ્યુઝન છે એ પણ દૂર કરાવી દઈશ. ચલો આગળ વધીએ છીએ. હવે આવે છે રાજ. રાજ એટલે શું થશે? રાજ એટલે થશે શ્રીમદ રાજચંદ્ર. બરાબર, ગાંધીજીના ગુરુ હતા આધ્યાત્મિક. આગળ વધીએ છીએ. આ એટલે શું થશે? આ એટલે થશે આનંદ શંકર ધ્રુવ અને અર્ધેસર ખબરદાર. અર્ધેસર ખબરદારની એક સુંદર એવી પંક્તિ છે કે જે ભાઈ ખૂબ જ પ્રખ્યાત છે. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં બોલાતી, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, જ્યાં બોલાતી ગુજરાતી ત્યાં ગુર્જરની મોહલત. આવી અર્ધેસર ખબરદારની બહુ સારી એવી પંક્તિ છે. આગળ વધીએ છીએ. આગળ આવે છે મણિલાલ નભુભાઈ દ્વિવેદી. મણિલાલ નભુભાઈ દ્વિવેદી આમની પણ એક પંક્તિ છે. કઈ લાખો નિરાશામાં એક અમર આશા છુપાયેલી હોય છે, એવા આપણા છે મણિલાલ નભુભાઈ દ્વિવેદી. પછી મ થઈ ગયું. પછી આવે છે નરસિંહરાવ દિવેટિયા કે જેઓ સાહિત્ય દિવાકર તરીકે ઓળખાય છે. બરાબર, ગુજરાતી ભાષાના કણવ તરીકે પણ ઓળખાય છે, એમને બિરુદ મળેલું છે. ત્યારબાદ આગળ વધીએ છીએ. બો એટલે આવે છે બોટાદકર. બોટાદકર છે એમના રાસ વખણાય છે. બરાબર, અને એમની અટક છે રાજ્યાધ્યક્ષ. બહુ ઓછી બુકમાં આપેલું હોય છે બોટાદકરની અટક છે રાજ્યાધ્યક્ષ. આગળ વધીએ છીએ. ર એટલે આવે છે રમણલાલ નીલકંઠ. રણજીતભાઈ વાવાભાઈ મહેતા કે ગુજરાતી રણજીતભાઈ વાવાભાઈ મહેતા કે જેમની યાદમાં એવોર્ડ અપાય છે ભાઈ રણજીતરામ સુવર્ણ ચંદ્રક. ત્યારબાદ આગળ વધીએ છીએ. ગોવર્ધન. ગોવર્ધન એટલે શું થશે? ગોવર્ધન એટલે થશે ગોવર્ધન રામ ત્રિપાઠી. બરાબર, અને ગોવર્ધન યુગ પણ આમાં સાથે સાથે લઈ લે છે કે જેથી કરીને તમને ખબર પડે ભાઈ ગોવર્ધન યુગ છે અને યાદ રાખવું છે ભાઈ કઈ રીતે યાદ રાખી લીધું? ભાઈ ટ્રીક ની અંદર જ આવી જાય છે ભાઈ ગોવર્ધન ની સાથે. બરાબર, એટલે અહીંથી એક તો ગોવર્ધન રામ ત્રિપાઠી આવી ગયા કે પંડિત યુગના પુરોધા છે જેમનું વિરુદ્ધ છે. તો અને યુગ છે ભાઈ ગોવર્ધન યુગ, એ પણ સાથે સાથે આવી જાય છે જેથી કરીને તમને યાદ રાખવામાં ખૂબ જ મજા આવશે. બરાબર, હવે આગળ વધીએ છીએ. આગળ શું આવશે ભાઈ? સાથે આપજે. બરાબર, તો સાથે આપજે આપણે શું રાખેલું છે? સાયલેન્ટ રાખેલું છે, જેથી કરી અને ટ્રીક છે એ પૂરેપૂરી બની જાય. શું થાય? જેથી કરીને ટ્રીક છે એ શું બની જાય? પૂરેપૂરી બની જાય. તો આપણે આ શું રાખેલું છે? આપણે આ રાખેલું છે સાયલેન્ટ. બરાબર, આગળ વધીએ છીએ. ચલો ભાઈ નવા યુગમાં જઈએ છીએ. હવે આવે છે ગાંધી યુગ અથવા તો એને મોહન યુગ પણ આપણે કહી શકીએ. ટ્રીક શું છે? ટ્રીક છે કાઉન્સમાં. શું ટ્રીક છે? કાઉન્સમાં ટ્રીપ મારી જગનો કચરો લઈ આવો. શું ટ્રીક છે? કાઉન્સમાં ટ્રીપ મારી જગનો કચરો લઈ આવો. હવે આને આપણે એક્સપ્લેનેશન કઈ રીતે કરી શકીએ? તો કા એટલે થશે દુલાભાઈ કાગ. આગળ વધીએ છીએ. ઉ એટલે કે ઉમાશંકર જેઠાલાલ જોશી. બરાબર, ઉમાશંકર જેઠાલાલ જોશી. પછી આવે છે સ. સ એટલે થશે સ્વામી આનંદ. ત્યારબાદ આવે છે મા એટલે કે મહાદેવભાઈ દેસાઈ, જેઓ ગાંધીજીના ખૂબ અંગત સચિવ મનાતા હતા મહાદેવભાઈ દેસાઈને.
ત્યારબાદ આગળ વધીએ છીએ ટ્રી એટલે થશે ત્રિભુવનદાસ લુહાર. આમના પણ 4 ઉપનામ છે. એની ટ્રીક આપણી ચેનલમાં ઓલરેડી અવેલેબલ છે. ટ્રીક આની ખૂબ જ એવી સરળ છે. આની ટ્રીક જે છે એ આપણી ચેનલમાં અવેલેબલ છે, બરાબર છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. આગળ વધીએ છીએ. આની ટ્રીક હું તમને જણાવી દઉં છતાં પણ કાયા પર ટ્રીમ લગાવવાથી સુંદર થવાય છે. કાયા એટલે થશે કોયા ભગત, બરાબર. ટ્રી એટલે થશે ત્રિશુલ, બરાબર. એટલે થશે મરીચી. કાયા પર ટ્રીમ લગાવવાથી સુંદર એટલે કે સુંદરમ, બરાબર. તો આવી રીતે એમના 4 ઉપનામ આવી જાય છે. આગળ વધીએ છીએ. એટલે કે પંડિત સુખલાલ. આમનો પણ એક પંડિત સુખલાલનું પૂરું નામ છે સંઘવી સુખલાલજી સંઘવી, બરાબર. આમનું નામ છે, એમનું મૂળ નામ આપણે કહી શકીએ. આગળ વધીએ છીએ. મારી આપણે રાખેલું છે, જે અહીંયા મારી આવે છે, બરાબર. આ જે મારી આવે છે આપણે શું રાખેલું છે? મારી આપણે સાયલેન્ટ રાખેલું છે, જેથી કરી ટ્રીક બહુ સરળ રીતે બની જાય. હવે આવે છે જ આપણે જ લઈએ છીએ, બરાબર. જ એટલે શું થશે? જ એટલે થશે જયંતિ દલાલ, ઝવેરચંદ મેઘાણી, કે જેમને આપણે પહાડનું બાળક કહે છે, વિરાટ કહે છે, બરાબર. ઝવેરચંદ મેઘાણીના તો ઘણા બધા ઉપનામ છે, બરાબર. ત્યારબાદ આવે છે જીનાભાઈ દેસાઈ. હવે આગળ વધીએ છીએ. આગળ શું આવશે? આગળ આપણે જોઈએ તો આવે છે ગ એટલે થશે ગાંધી યુગ. જેવી રીતે આપણે બધા જ યુગમાં લઈ લઈએ છીએ ભાઈ, અંદર ને અંદર જ બધું આપણે સાથે મેચ કરી લઈએ છીએ, કે જેથી કરીને કોઈ જાતનો પ્રશ્ન ન થાય. તો આપણે અહીંયા પણ જે છે સાથે લઈ લીધું છે. અહીંયા શું લઈ લીધું છે? અહીંયા આપણે ગાંધી યુગ લઈ લીધું છે, બરાબર. તો ગ એટલે શું થશે? ગ એટલે થશે ગાંધી યુગ, બરાબર. પછી આવે છે એમાં ગાંધીજી આવે છે, ગૌરીશંકર જોશી આવે છે, ગીજુભાઈ બધેકા જેઓ બાળકોની મૂછાળીમાં છે, અને ગુણવંતભાઈ આચાર્ય કે જેઓ દરિયાઈ સાહસ કથા માટે જાણીતા છે. આગળ વધીએ છીએ. નો આપણે પાછું સાયલેન્ટ રાખેલું. સાયલેન્ટ એટલે કે એનો કઈ ઉપયોગ નહીં, બરાબર. આગળ વધીએ છીએ. આગળ શું આવે છે? આગળ આવે છે ક. એટલે શું થશે? ક એટલે થશે કાકા સાહેબ કાલેલકર, બરાબર. કિશોરલાલ મશરૂવાળા, કનૈયાલાલ મુનશી અને કરસનદાસ માણેક. તો આવી રીતે ગાંધી યુગ છે એને આપણે જે છે યાદ રાખી શકીએ છીએ. આગળ શું આવે છે? આગળ કયો અક્ષર આવે છે? આગળ આવે છે ચ. એટલે શું થશે? ચ એટલે થશે ચંદ્રવદન ચિમનલાલ મહેતા, કે જેમને આપણે શોર્ટમાં ઓળખીએ છીએ ભાઈ ચંચી મહેતા. બીજા છે ચ ઉપરથી ચુનીલાલ શાહ, બરાબર. ત્યારબાદ આવે છે રો. એટલે શું થશે? રો એટલે થશે રમણલાલ વ દેસાઈ, યુગમૂર્તિ વાર્તાકાર, રાવી પાઠક અને રસિકલાલ પરીખ, બરાબર. હવે લઈ આવો જે આપણે રાખેલું છે, લઈ આવો એ આપણે સાયલેન્ટ રાખેલું છે, તો સરળતાથી આપણે યાદ રાખી શકીએ. ભાઈ ટ્રીક છે, ટ્રીકનું એક્સપ્લેનેશન મેં તમને આપી દીધું છે. ટ્રીક છે કાઉન્સમાં ટ્રીક મારી જગનો કચરો લઈ આવો. આગળ વધીએ છીએ નવા યુગમાં. નવો યુગ શું છે એ પણ આપણે જાણી લઈએ. નવો યુગ આવશે, એના પછીનો નવો યુગ છે અનુગાંધી યુગ, કે જે 1950 થી લઈ અને ક્યાં સુધી છે? 1950 થી લઈને 1960 સુધી. તો ચલો આનો પણ આપણે જે છે આની ટ્રીક જોઈ લઈએ. અનુગાંધી યુગ છે, એની ટ્રીક શું છે? ટ્રીક છે મહારાજ પાસે શું છે? ટ્રીક મહારાજ પાસે કોઈ અનુગાંધીને બોલાવજો. શું ટ્રીક છે? મહારાજ પાસે કોઈ અનુગાંધીને બોલાવજો. મ એટલે થશે મ એટલે શું થાય છે? મ એટલે થાય છે મનુભાઈ પંચોળી, મકરંદ દવે અને મરીજ, બરાબર. આપણી પાસે મ એટલે શું થાય છે? મ એટલે થાય છે મકરંદ દવે છે, બરાબર છે. મ એટલે મકરંદ દવે છે. પછી શું આવે છે? મનુભાઈ પંચોળી છે. મરીજ છે એટલે કે અબ્બાસ વાસી, બરાબર. આગળ જોઈએ છીએ. આગળ શું આવે છે? હા એટલે કે હરિવલ્લભ ભાયાણી, હરીન્દ્ર દવે, બરાબર. હરીન્દ્ર દવે છે. આગળ વધીએ છીએ. હા થઈ ગયું. પછી આવશે રા, રાજેન્દ્ર શાહ અને રમણલાલ સોની. આગળ વધીએ છીએ. જ એટલે થશે જયંત ખત્રી છે, જ્યોતિન્દ્ર દવે છે, જયંત પાઠક કે જેઓ વનાંચલ કૃતિ માટે જાણીતા છે. જલન માત્રી આવે છે. તો જ ઉપર છે ટોટલ 4 કવિ આવે છે અનુગાંધી યુગમાં. આગળ વધીએ છીએ. આગળ શું આવે છે? આગળ આવે છે પ એટલે થશે પન્નાલાલ પટેલ, કે જેઓ ગુજરાતી સાહિત્યનો ચમત્કાર મનાય છે. પ્રહલાદ પારેખ, પીતાંબર પટેલ કે જેમનું ઉપનામ છે સૌજન્ય. આવું ઘણું બધું છે ગુજરાતી સાહિત્યમાં. એક નાનો મસ્તો પોઈન્ટ હોય એમાંથી જે છે બહુ બધા પ્રશ્નો પૂછાઈ શકે છે, બરાબર. તો આની પણ આપણે તમારી સાથે ડિસ્કસ કરવાના છીએ. આગળ વધીએ છીએ સી. હવે આપણે મહારાજ પાસે આટલું થઈ ગયું. મહારાજ પાસે આટલું આપણે થઈ ગયું. હવે સી એટલે શું થશે? સી એટલે થશે સુરેશ દલાલ થશે, શૂન્ય પાલનપુરી થશે, શિવકુમાર જોશી થશે અને શેખાદમ આબુવાલા, બરાબર. તો આવી રીતે આપણે શું કર્યું ભાઈ? મહારાજ પાસે આટલું આપણે કમ્પ્લીટ કરી દીધું છે. હવે આગળ વધીએ છીએ. કો એટલે શું આવે છે? કો એટલે આવે છે કેકા શાસ્ત્રી, બરાબર, અને કિશનસિંહ ચાવડા કે જેમનું ઉપનામ છે જીપ્સી. આગળ વધીએ છીએ. આગળ શું આવે છે? આગળ આવે છે ઈ એટલે થશે ઈશ્વર પેટલીકર. હવે આગળ શું આવે છે? એના પછી અમૃતલાલ ભટ્ટ, કે જેમને આપણે ઘાયલ તરીકે પણ ઓળખીએ છીએ. હવે ત્યારબાદ જોઈએ છે ભાઈ નું એટલે શું આવે છે? નું એટલે નિરંજન ભગત આવી જાય છે. નટવરલાલ પંડ્યા આવી જાય છે, કે જેમનું ઉપનામ છે ઉષ્ણસ, બરાબર. ત્યારબાદ આવે છે નારાયણભાઈ દેસાઈ. આગળ વધીએ છીએ. હવે આવ્યું ગા. એટલે શું થશે? ગા એટલે થશે ગની દહીંવાલા, બરાબર. ગની દહીંવાલા. ત્યારબાદ આવે છે ધી એટલે થશે ધીરુભાઈ ઠાકર, કે જેમનું ઉપનામ છે સૌમ્ય સાચી. હવે
અહીંયા પણ તમે જોઈ શકો છો ભાઈ અનુગાંધી યુગ આપણે ભણીએ છીએ બરોબર અનુગાંધી યુગ તો અનુગાંધીને અહીંયા આપણે ટ્રીક ની અંદર જ લઈ લીધા છે બરોબર અગાઉ આપણે શું કર્યું હતું કે ભાઈ અનુગાંધીને આપણે અલગથી યાદ રાખ્યું હતું હવે આમાં ટ્રીક સાથે જ લઈ લીધું છે જેથી કરીને અગાઉની ટ્રીક સાથે આ કઈ એનો મેસઅપ ન થાય બરોબર એટલે અલગથી લઈ લીધું છે તો અનુગાંધીને હવે ને આપણે રાખેલું છે સાયલેન્ટ કે જેવી રીતે આપણે બધામાં રાખીએ છીએ બરોબર ત્યારબાદ શું આવે છે ત્યારબાદ આવે છે બો બો એટલે થશે બાલમુકુંદ દવે આગળ વધીએ તો શું આવે છે ભાઈ લાવ લાવ આપણે પાછું સાયલેન્ટ રાખેલું છે અગેન ત્યારબાદ આવે છે ચો કે ભાઈ બોલાવ ચો બરોબર ચો આપણે રાખેલું ચો એટલે શું થશે ચુનીલાલ મડિયા તો આવી રીતે અનુગાંધી યુગ છે ઈસવીસન 1950 થી 1960 એની ટ્રીક છે મહારાજ પાસે કોઈ અનુગાંધીને બોલાવશો તો ટ્રીક થી તમે અનુગાંધી યુગમાં જેટલા કવિ છે તેને તમે યાદ રાખી શકો છો ત્યાર પછી આવે છે આધુનિક ગાંધી યુગ કે જેની શરૂઆત છે ઈસવીસન 1960 થી થઈ હતી બરાબર તો ગાંધી યુગ વિશે પણ આપણે જાણી લઈએ તેમના જે કવિઓ છે અને ટ્રીક સાથે આપણે શીખી લઈએ તો ટ્રીક છે આધુનિક દહીં પાવભાજીનો રસ ગમે તો કોઈ ચાય છે એ બાંધી લઉં બરાબર હવે આધુનિક છે આધુનિક તમે જોઈ રહ્યા છો બરાબર તો આધુનિક ઉપરથી તો સીધું થઈ જાય છે કે આધુનિક ગાંધી યુગ છે બરાબર તમે જે રીતે જોઈ રહ્યા છો એ જ રીતે હવે આપણે આગળ વધીએ ભાઈ પછી આવે છે દ શું આવે છે પછી આવે છે દ આવે છે તમે જોઈ શકો છો કે આધુનિક દહીં તો દ ઉપરથી શું લીધું દ ઉપરથી આપણે લીધું દિલીપ રાણપુરા પછી આવે છે હી ઉપરથી શું થશે હિમાંશુ સહેલત કે જેમની કૃતિ છે અંધેરી ગલીમાં સફેદ ટપકા પછી આવે છે પા એટલે શું થશે પા એટલે થશે પ્રીતિસેન ગુપ્તા પન્ના નાયક છે પ્રવીણ દરજી છે અને પ્રિયકાંત પરીખ છે જેમનું ઉપનામ છે કલા નિધિ ત્યારબાદ આવે છે વ એટલે શું થશે વ એટલે થશે વિનેશ અતાણી વિનોદ ભટ્ટ વાડીલાલ ડગલી કે જેમની કૃતિ છે શિયાળાની સવારનો તડકો જેમની કૃતિ પ્રખ્યાત છે વર્ષા અડાલજા છે બરાબર વ ઉપરથી આટલા જે છે કવિ આવે છે અને કવિયત્રી પણ છે આગળ વધે છે ભ એટલે આપ જોઈએ છે વા પછી આવે છે ભા એટલે શું થશે ભા એટલે થશે ભગવતી કુમાર શર્મા ભોળાભાઈ પટેલ પછી આગળ વધીએ તો આવશે જી એટલે શું થશે આપણે પાવ અહીંયા સુધી આપણે થઈ ગયું ભાઈ પાવ ભા બરાબર હવે જી એટલે થશે જોશી સુરેશ હરિપ્રસાદ જોસેફ મેકવાન અને જયંતિ ગોહેલ કે જેમની કૃતિ છે મરણટીપ જન્મટીપ કોની છે જન્મટીપ છે ઈશ્વર પેટલીકર તો ક્રોસ થાય છે તો યાદ રાખજો આગળ વધીએ છે નો આપણે શું કરેલું છે નો અહીંયા આપણે સાયલેન્ટ કરેલું છે આગળ વધીએ ર એટલે શું થશે ર એટલે થશે રાવજી પટેલ થશે બરોબર રાવજી પટેલ છે રમેશ પારેખ છે રાજેન્દ્ર શુક્લ છે રઘુવીર ચૌધરી છે કે જેઓ ડીમલાઇટ માટે જાણીતા છે બરાબર રતિલાલ બોરીસાગર છે બરાબર ગોવિંદ માંડી ગોઠડી બરાબર એમની કૃતિ પ્રખ્યાત છે પછી આવે છે ગ એટલે શું થશે ગ એટલે થશે ગુલાબ મોહમ્મદ શેખ અને ગુણવંત શાહ આગળ વધીએ છીએ આગળ શું આવે છે આપણે ગ સુધી થઈ ગયું બરાબર ગ સુધી થઈ ગયું મે નો વારો આવે મે એટલે શું થશે મે એટલે થશે મણીલાલ દેસાઈ માધવ રામાનુજ પછી મધુસૂદન કોઠારી મોહમ્મદ માખણ કે જેમની કૃતિ છે ભાઈ જેમની કૃતિ શું છે જેમની કૃતિ છે કેલિડોસ્કોપ બરાબર ત્યારબાદ આવે છે મફત ઓઝા અને મધુરાય હવે આગળ જોઈ લે હવે તો આપણે શું રાખેલું છે તો આપણે અહીંયા સાયલેન્ટ રાખેલું છે બરાબર આપણે તોને શું કરેલું છે તોને આપણે અહીંયા સાયલેન્ટ રાખેલું છે કે જેથી કરી ટ્રીક છે એ સંપૂર્ણપણે બની જાય બરાબર તો મેં અહીંયા સાયલેન્ટ રાખેલું છે જેથી કરીને આપણી ટ્રીક છે એ સંપૂર્ણપણે બની જાય બરાબર તો અહીંયા હું લખી દઉં છું કે જેથી કરી અને તમે કદાચ જ્યારે પણ આપણો વિડીયો જોતા હોય ત્યારે તમને કોઈ તકલીફ ના પડે બરાબર અહીંયા લખી જ નાખું છું સાયલેન્ટ બરાબર કે જેથી કરી અને તમને જે છે યાદ રહે કે આ વર્ડ છે એ સાયલેન્ટ રાખેલો છે આગળ વધીએ છીએ એટલે શું આવશે આગળ વધીએ છીએ એટલે ક આવશે બરાબર ક એટલે શું થશે ક એટલે થશે કુમારપાળ ડોક્ટર કુમારપાળ દેસાઈ અને કાંતિ ભટ્ટ પછી આગળ વધીએ આગળ આવે છે ઈ બરાબર ઈ છે બરાબર ઈ એટલે શું થશે ઈલા અરબ મહેતા 32 પુત્રીની વેદના બરાબર એમની કૃતિ છે આગળ વધીએ ચ એટલે કે ચંદ્રકાંત શેઠ અને ચીનો મોદી કે જેમનું ઉપનામ છે ઇરશાદ આગળ વધીએ છીએ ય એટલે થશે યશવંત શુક્લ પછી બા બરાબર બા આપણે પહોંચીએ બા એટલે થશે બરકતઅલી વિરાણી કે જેમનું જન્મ સ્થળ છે ઘાંગળી ભાવનગર જિલ્લો ત્યારબાદ આવે છે બકુલ ત્રિપાઠી કે જેમનું ઉપનામ છે ઠોઠ નિશાળીઓ ત્યારબાદ આવે છે ધી એટલે શું થશે ધી એટલે થશે ધીરુબેન મહેતા થશે ધીરુભાઈ પરીખ થશે અને ધીરુબેન પટેલ ત્યારબાદ આવે છે લો એટલે થશે લાભશંકર ઠાકર તો આવી રીતે આપણો આધુનિક ગાંધી યુગ છે બરાબર એમાં જેટલા કવિ આવે છે એ બધા જે છે ટ્રીકમાં જે બધા યોગ્ય રીતે બેસતા થાય બધા મેં લઈ લીધા છે બરોબર છતાં પણ જો કઈ ઘટતું હોય તો તમે ચોક્કસ તેમને કમેન્ટ કરજો કે જેથી કરી આપણે નેક્સ્ટ જો કોઈ ટ્રીક હશે બરોબર તેમાં એડ કરી અને કોઈ આપણે ટ્રીક બનાવીને તમારા સુધી પહોંચાડી દઈશું તો આજના વિડીયોમાં એટલો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કહેજો વિડીયો જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સને પણ મોકલજો અને મારી એક રિક્વેસ્ટ છે કે આ વિડીયો વધુ અને વધુ શેર કરો કે જેથી કરી અને જાજા લોકો છે આ ટ્રીકનો લાભ લે બરોબર અને આપણી સાથે વધુ લોકો જોડાય કે જેને કારણે એમનો જે ટાર્ગેટ છે મિશન ગવર્મેન્ટ જોબ તો તેઓ સારી રીતે એને અચીવ કરી શકે તો આજના વિડીયોમાં આટલું
ફરી એકવાર રિક્વેસ્ટ કરું છું, તમારા ગ્રુપ હોય, વોટ્સએપ ગ્રુપ હોય, ટેલિગ્રામ ગ્રુપ હોય, એમાં ખાસ આ વિડીયો શેર કરજો કે જેથી કરી અને વધુ લોકો સુધી આ નોલેજ પહોંચે. તો આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.